MS પેઇન્ટ માં આજે આપણે નોર્વે નો નેશનલ ફ્લેગ દોરીશું। તો સૌથી પહેલા આપણે ચોરસ શેપ લઈ લેશું અને કલર માં જશું અને આપણે મરૂન કલર લઈ લેશું। ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરી અને કલર 2 માં પણ આપણે મરૂન કલર લઈ લેશું। ત્યારબાદ આપણે એક લંબચોરસ શેપ દોરીશું આવી રીતે। દોરાઈ જાય ત્યારબાદ ફિલ માં જશું અને સોલિડ ફિલ ઉપર ક્લિક કરીશું એટલે આપણો લોગો ની અંદર છે ઓટોમેટિક કલર પૂરાઈ જશે। ત્યારબાદ આપણે ઘાટો બ્લુ કલર લેશું। અહીંયા ઘાટો બ્લુ કલર છે અને આપણે ફરીથી ચોરસ ઉપર ક્લિક કરીશું અને વચ્ચોવચ્ચથી એક ચોરસ ડ્રો કરી લેશું આવી રીતે। આખી લાઈન છે એ ચોરસ ડ્રો કરી લેશું। મિત્રો પેલો 1 કલર છે તે પણ આપણે બ્લુ રાખીશું અને કલર 2 પણ આપણે બ્લુ રાખીશું। બ્લુ કલર ડાર્ક એકદમ લેવાનો છે નેવી બ્લુ જેવો, તો આપણે નીચેની તરફ લેશું અને એકદમ ઘાટો કલર લઈ લેશું અને ફરીથી કલર 2 છે એ પણ ઘાટો બ્લુ થઈ જશે। આટલું થઈ જાય। મિડલમાં વચ્ચોવચ આવી રીતે એક પટ્ટો દોરી લેવાનો છે। આવી રીતે વચ્ચોવચ પટ્ટો દોરાઈ જાય ત્યારબાદ એક વચ્ચોવચ બીજો પટ્ટો અહીંથી દોરીશું। એના જેવડી જ સાઈઝનો આપણે આ પટ્ટો પણ દોરી લેશું। સેજ આ બાજુ નજીક જવા દઈએ। ત્યારબાદ બંનેમાં વ્હાઈટ કલર લઈ લેશું અને ફરીથી આપણે સિંગલ લાઈન દોરીશું। તો એના માટે આપણે પહેલા તો ઝૂમિંગ કરવું પડશે। ત્યારબાદ અહીંયાથી આપણે ચોરસ શેપ જ લેશું અને આવી રીતે દોરી શકો, અથવા તો કંટ્રોલ+ થી લાઈન છે એકદમ જાડી રાખીશું અને લાઈન શેપ ઉપર ક્લિક કરીને પણ આપણે એક્સ્ટ્રા જે છે એ પેલા સ્પેસ કાઢી લઈએ। ત્યારબાદ લાઈન જોઈ લઈએ અત્યારે કેટલી જાડી છે। બ્લેક કલર લઈએ એટલે વધુ આઈડિયો આવે। આનાથી જાડી લાઈન કરવી તો કંટ્રોલ+ દબાવવાનું। કંટ્રોલ+ કરો એટલે લાઈન છે એકદમ જાડી થશે। ઓકે, તો આપણે જેટલી લાઈન જાડી જોતી છે એટલી લાઈન થઈ ગઈ છે, તો વધારાનો ભાગ છે એ ડિલીટ કરી દેશું। ફિલમાં જઈ અને વ્હાઈટ કલર પૂરી કરીએ। બંનેમાં વ્હાઈટ કલર લઈ લઈએ અને લાઈન ઉપર ક્લિક કરીશું। લાઈન ઉપર ક્લિક કર્યા પછી અહીંયાથી આપણે કીબોર્ડમાંથી શિફ્ટ કી દબાવી રાખી અને સીધી લાઈન દોરી લેશું। સેજ આ સાઈડ લઈ લઈએ એટલે બ્લુ સાઈડ છે એ પટ્ટો છે એ નાનો થઈ જશે। બીજી એક લાઈન છે એ આપણે અહીંયાથી ડ્રો કરી લેશું આવી રીતે। જોઈએ કેટલો બ્લુ દબાય છે આવી રીતે। ફરીથી હજી એક લાઈન ડ્રો કરી લેશું અને એ લાઈન છે એ સીધે સીધી આવી રીતે ડ્રો કરી લેશું। મિત્રો ધીમે ધીમે ઉતાવળ કર્યા વગર આપણે આ જે છે લાઈન છે એ ડ્રો કરવાની છે। લાઈન ડ્રો સીધી ન થઈ તો કીબોર્ડમાંથી તમારે શિફ્ટ કી દબાવી લેવાની છે। ત્યારબાદ ફરીથી એક લાઈન ડ્રો કરી લેવાની છે અને સીધો પટ્ટો આવી રીતે ડ્રો કરી લેશું। અહીંયાથી પણ સીધી લાઈન છે એ લાઈન ઉપર ક્લિક કરી અને ડ્રો કરી લેવાની છે। એક હજુ એક લાઈન અહીંયાથી ડ્રો કરી લેવાની છે। આટલું થઈ જાય એટલે વચ્ચે જે આ લાઈન કરેલી છે એ લાઈન આપણે નથી રાખવાની, તો એના માટે આપણે બ્લુ કલર લેશું। બ્લુ કલર લીધા પછી એક લાઈન છે એ આડી અહીંથી ડ્રો કરી લેશું। કલર 1 પણ બ્લુ રાખવાનો અને કલર 2 પણ બ્લુ રાખવાનો અને અહીંયાથી એક લાઈન છે એ સીધી ડ્રો કરી લેવાની છે।
આપણે લાઈનની સાઈઝ છે એ સાવ પતલી કરી દઈએ અને થોડુંક ઝૂમિંગ કરી દઈએ હજુ. હવે આપણે જે લાઈન દોરવાની છે એ લાઈન છે એ અહીંયા નજીકમાં આવી રીતે ચારેય બાજુ આવી રીતે શિફ્ટ કી સાથે દોરો એટલે એકદમ મસ્ત પતલી દોરાશે. આટલું થઈ જાય. હવે ફિલ ઉપર ક્લિક કરી અને આપણે અહીંયા વ્હાઈટ કલરમાં બ્લુ કલર પૂરી દઈએ. તો લોગો તૈયાર છે. હવે એનું નામ લખી દઈએ. અહીંયા નામ લખીશું નેશનલ ફ્લેગ ઓફ નોર્વે. આપણો લોગો તૈયાર છે. અહીંથી તમે જોઈ શકો છો. થેન્ક યુ.